Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ઉર્જાના પરંપરાગત સ્ત્રોત વિશે. પરંપરાગત સ્ત્રોતના આપણે એક્ઝામ્પલ જોઈશું. એની અંદર આપણે અમુક એક્ઝામ્પલ આ લેક્ચરની અંદર લઈશું અને અમુક એક્ઝામ્પલ આપણે આવતા લેક્ચરની અંદર લઈશું. તો લેક્ચરની અંદર આપણે લાસ્ટ લેક્ચરની અંદર આપણે શું ભણી ગયા છે તો ઉર્જાના સ્ત્રોતો વિશે ભણી ગયા છે કે ભાઈ ઉર્જા આપણા માટે કેટલી જરૂરી છે. આપણે અલગ અલગ જગ્યાએ તમને એઝ્યુમ કરવાનું કીધું હતું, કલ્પના કરવાનું કીધું હતું અને ત્યાં તમને એવું કહ્યું હતું કે ભાઈ તમે આ જગ્યાએ હોય જેમ કે જંગલની અંદર હોવ તો તમે ઉર્જાના સ્ત્રોત તરીકે શેનો ઉપયોગ કરીશું આપણે એવી પ્રવૃત્તિ જોઈ ગયા છે. ઉર્જાનું કેટલું મહત્વ છે એ આપણને બધાને ખ્યાલ જ છે ને આપણે દિવસ દરમિયાન સ્નાયુ ઉર્જાથી લઈને વિદ્યુત ઉર્જાનો ઉપયોગ આપણે કરતા જ હોઈએ છીએ. તો ઉર્જાના પરંપરાગત સ્ત્રોત વિશે આપણે પહેલા ભણીશું. પુનઃપ્રાપ્ય સ્ત્રોત વિશે તમને ખ્યાલ છે પણ પરંપરાગત સ્ત્રોત વિશે તમને ખ્યાલ નથી તો પહેલા તો આપણે પરંપરાગત સ્ત્રોત વિશે ખ્યાલ મેળવીશું. ત્યાર પછી આપણે પરંપરાગત સ્ત્રોતની અંદર એક્ઝામ્પલો જોઈશું અને એક્ઝામ્પલની અંદર આપણે અશ્મિભૂત બળતણ તરીકે એક એક્ઝામ્પલ જોઈશું. એની પછી આપણે થર્મલ પાવર સ્ટેશન વિશે જોઈશું અને આકૃતિ સહિત જોઈશું. તમને મજા આવશે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલો ક્વેશ્ચન, ઉર્જાના પરંપરાગત સ્ત્રોત એટલે શું અને ઉદાહરણ સહિત સમજાવો. તો આપણી ઉર્જાની સૌથી વધુ જરૂરિયાત જે પૂરી કરતું હોય તો એ પરંપરાગત સ્ત્રોતની અંદર આવે છે અને જે ઉર્જાની અલ્પ માત્રામાં ઉર્જાની જરૂરિયાત પૂરી કરતું હોય તો એ બિન પરંપરાગત સ્ત્રોતની અંદર આવે છે. તો પરંપરાગત સ્ત્રોતની અંદર કે મોટી જરૂરિયાત આપણી પૂરી કરે તો એવા સ્ત્રોતને આપણે શું કહીએ છીએ પરંપરાગત સ્ત્રોત. એની અંદર એક્ઝામ્પલમાં અશ્મિભૂત બળતણ લઈ જીવ કચરો પવન ઉર્જા એ આપણી શું છે પરંપરાગત સ્ત્રોત તરીકે આપણે ઉર્જાની મોટી જરૂરિયાત પૂરી પાડે છે. તો એમાં પહેલું જ આપણે જોઈએ કે અશ્મિભૂત બળતણ. આપણે જૈવ કચરા વિશે પણ આપણે માહિતી મેળવવાની છે પણ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મેળવીશું. પહેલા આપણે જોઈએ અશ્મિભૂત બળતણ. તો શબ્દો ઉપરથી જ ખબર પડે અશ્મિ રાખ અને એનામાંથી મેળવેલું બળતણ મતલબ કે અત્યારે હાલના સમયની વાત કરીએ તો આપણી પાસે ઉર્જાના સ્ત્રોત તરીકે અત્યારની વર્તમાન સમયની અંદર સૂર્ય ઉર્જા એ આપણે વર્તમાનમાં સારો એવો સ્ત્રોત આપણે ગણી શકીએ કે ભાઈ એનો ઉપયોગ કરતા આપણે શીખી ગયા છે. પણ સૂર્ય ઉર્જાનો ઉપયોગ સૌર પેનલને આપણે સૌર હીટરને સૌર કુકરને આપણે જોઈએ છે પણ એની પહેલા ના સમયની અંદર આપણે શું કરતા હતા કે મોટે ભાગે ઉપયોગ શેનો કરતા હતા અશ્મિભૂત બળતણનો ઉપયોગ કરતા હતા. તો આપણે અશ્મિભૂત બળતણની અંદર કોને કોને ગણી શકીએ તો પેટ્રોલ ડીઝલ કોલસો. તો આપણે કહીશું કે પેટ્રોલ ડીઝલનો તો ઉપયોગ કરીએ છીએ પણ કોલસાનો ઉપયોગ આપણે કરતા નથી. એ આપણે ડાયરેક્ટ રીતે કોલસાનો ઉપયોગ કરતા નથી પણ ઇનડાયરેક્ટલી રીતે એટલે કે પરોક્ષ રીતે આપણે કોલસાનો ઉપયોગ કરીએ છીએ. કે કઈ રીતે કરીએ છીએ તો એ જોઈએ આપણે કે વર્તમાન સમયમાં અશ્મિભૂત બળતણ ઉર્જાનો સૌથી મુખ્ય સ્ત્રોત ગણી શકીએ છીએ આપણે કે ભાઈ ઉર્જા આપણે મોટાભાગની આપણે મેળવીએ છીએ રોજબરોજની એ ક્યાંથી મેળવીએ છીએ અશ્મિભૂત બળતણમાંથી. કે આપણા ઉર્જાની મોટાભાગની જરૂરિયાત પૂર્ણ કરવા માટે અશ્મિભૂત બળતણ પર આપણે નિર્ભર રહીએ છીએ. તો આપણે એક એનાલિસિસ જોઈએ કે તમને અહીં પાઈ ચાર્ટ દેખાય છે. પાઈ ચાર્ટની અંદર તમને અહીં કલર અલગ અલગ આપેલા છે અને આપણે શેનો ઉપયોગ સૌથી વધારે કરીએ છીએ તમને દેખાય છે તો કોલસાનો રેડ ઝોન છે. તો રેડ ઝોન સૌથી વધારે છે. તો કોલસાનો ઉપયોગ આપણે સૌથી વધારે કરીએ છીએ. જે હમણાં આપણે વાત કરીએ કે આપણે પ્રત્યક્ષ રીતે આપણે ઉપયોગ નથી કરતા કોલસાનો, આપણે ઘરે ઉપયોગ નથી કરતા પણ એ પરોક્ષ રીતે તો આપણે ઉપયોગ કરીએ છીએ કે ભાઈ આપણી વિદ્યુત ઉર્જા છે એ શેના કારણે આવે છે થર્મલ પાવર સ્ટેશનમાં અને થર્મલ પાવર સ્ટેશનમાં કોલસાનો ઉપયોગ થાય છે. તો આપણે પરોક્ષ રીતે તો કોલસાનો ઉપયોગ કરીએ જ છીએ. થર્મલ પાવર સ્ટેશન વિશે આપણે જોઈશું એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ કોલસાનો ઉપયોગ કેમ આપણે પરોક્ષ રીતે કરીએ જ છીએ. પેટ્રોલિયમ અને કુદરતી વાયુ તેનો ઉપયોગ આપણે જોઈ શકીએ છીએ ગ્રીન ઝોન. પછી જળ ઉર્જા તેમાં આપણે યલો ઝોન જોઈએ છે, બ્લુ ઝોન ન્યુક્લિયર ઉર્જા અને આછો યલો કલર તો શું છે પવન ઉર્જા માટે છે. તો પવન ઉર્જા સૌથી ઓછી છે અને કોલસામાંથી આપણે ઉર્જા સૌથી વધારે આપણે મેળવીએ છીએ અને એના ઉપર આપણે નિર્ભર છીએ. આગળ આપણે વાત કરીએ તો અશ્મિભૂત બળતણ બને છે કઈ રીતે તો જમીનની અંદર લાખો વર્ષ પહેલા કોઈ મૃત વનસ્પતિ હોય એટલે કે મૃત વનસ્પતિ એટલે અહીં આપણે કઈ રીતે લેવાનું છે કે આપણે કોઈ વનસ્પતિને આપણે મૂળ સાથે ઉખેડી નાખીએ તો એ વનસ્પતિ મૃત વનસ્પતિમાં ગણાય અને એ વનસ્પતિને આપણે જમીન ઉપર ફેંકી દઈએ તો ધીમે ધીમે લાખો વર્ષો દરમિયાન એ શું થાય છે એની ઉપર પડની ઉપર જમીનના પડ એની ઉપર પડ એના ચડતા જાય છે અને એ ઊંડે ધકેલાતું જાય છે. એ જ રીતે આપણે કોઈ મૃત પ્રાણી હોય તો એનું એટલે કે મૃત શરીર પડ્યું હોય તો એની ઉપર જો ધૂળના માટીના
પડની ઉપર પડ ચડતા જાય તો એ જે મૃત શરીર છે એ જમીનમાં દટાતું જાય છે અને પૃથ્વીના પેટાળમાં દટાઈને એ શું થાય છે, ખૂબ વધારે ઉષ્મા અને દબાણના કારણે શું થાય છે, કોલસો અને પેટ્રોલિયમ અને કુદરતી વાયુ બને છે. જો આ જમીનમાં દટાઈને એની ઉપર જમીનના પડ ચડવાની ઘટના જો જમીન ઉપર થતી હોય તો કોલસો બને છે, અને એ જ ઘટના જો પાણીની અંદર થતી હોય કે પાણીની અંદર કોઈ મૃત વનસ્પતિ કે મૃત પ્રાણી એ દટાઈ ગયું હોય ને એની ઉપર જે પાણીની અંદર જે જમીન રહેલી હોય એના પડ ચડતા જાય તો એ પાણીની અંદર જે આ પ્રક્રિયા થશે તો એની અંદરથી આપણને પેટ્રોલિયમ મળશે આપણને, અને કુદરતી વાયુ તો એની અંદરથી મળે જ છે. તો જેવા બળતણમાં રૂપાંતરિત થાય અને તેને અશ્મિભૂત બળતણ કહે છે કે ભાઈ લાખો વર્ષોની આખી પ્રક્રિયા છે અને જમીનની અંદર ખૂબ જ ઉચ્ચ પ્રમાણમાં દબાણ અને શું તાપમાન એની અસરના કારણે શું થાય છે, અશ્મિભૂત બળતણ ઉત્પન્ન થાય છે. હવે આના અશ્મિભૂત બળતણ આપણે જોયું કે ભાઈ સૌથી વધારે અશ્મિભૂત બળતણમાંથી આપણે ઉર્જા મેળવીએ છીએ, પણ એના ગેરફાયદા શું છે તો આપણે પહેલા એ જોઈએ. તો અશ્મિભૂત બળતણ છે એને બનતા વધુ સમય લાગે કે કરોડો વર્ષો લાગે છે. એ દટાય, એની પર પડ ચડે, દબાણ યોગ્ય તાપમાન થાય ત્યારે એ અશ્મિભૂત બળતણમાં રૂપાંતરિત થાય છે. તો એને બનતા કરોડો વર્ષો લાગે છે. પાછું એ પુનઃ અપ્રાપ્ય છે, એ તો આપણને ખ્યાલ જ કે ભાઈ ફરીવાર એનો ઉપયોગ કરી, એકવાર ઉપયોગ કર્યા પછી ફરીવાર ઉપયોગ કરી શકતા નથી. કે કોલસાની એકવાર દહનમાં ઉપયોગ કરી લીધા પછી એ દહન થયેલો કોલસાનો ફરીવાર આપણે ઉપયોગ કરી શકતા નથી. કે પછી પેટ્રોલ ડીઝલનો ઉપયોગ એકવાર 2 લીટર પેટ્રોલ ભરાયા પછી આપણે એ 2 લીટર પેટ્રોલનો ફરીવાર ઉપયોગ કરી શકતા નથી, એનું દહન થઈ જાય છે, તો એનો ઉપયોગ કરી શકતા નથી, તો પુનઃ અપ્રાપ્ય છે. પ્લસ એ વાયુ પ્રદૂષણ ફેલાવે છે કે ભાઈ પેટ્રોલ ડીઝલ દ્વારા આપણે શું થાય છે કે હવાની અંદર કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન, આપણે જોયું હતું કે CO2, SO2, NO2, CO2 આ 3 વાયુ છે એ પ્રદૂષણ ફેલાવવા માટે જવાબદાર છે. તો આ ત્રણેય વાયુ છે એ અશ્મિભૂત બળતણમાંથી ફેલાય છે. તો આપણે યાદ રાખવાનું છે કે SO2, NO2, CO2 એટલે કે સલ્ફર ડાયોક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. તો કાર્બન, નાઇટ્રોજન, સલ્ફરના ઓક્સાઇડ છે એ એસિડિક હોય છે અને એસિડ વરસાદનું કારણ બને છે અશ્મિભૂત બળતણ. તો અશ્મિભૂત બળતણના કારણે આ જો વાયુઓ વાતાવરણમાં જશે ને એ પાછું પાણી સાથે પ્રક્રિયા કરશે તો એસિડિક વરસાદ થવાની સંભાવના થઈ જાય છે. કાર્બન ડાયોક્સાઇડ છે એ તો ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર છે. આપણને ખબર છે કે ભાઈ વાતાવરણની અંદર ગરમીમાં વધારો થતો જાય છે, જેને ગ્રીન હાઉસ અસર કહેવાય છે. એની માટે કોણ જવાબદાર છે? કાર્બન ડાયોક્સાઇડ. આગળ આપણે વાત કરીએ તો આના ઉપાયો શું છે. ઉપાયોની વાત કરીએ તો ઉપાયની અંદર કે બળતણનું કાર્યક્ષમ દહન થાય તેવી પ્રવૃત્તિઓનો વિકાસ કરવામાં, કે એવી ટેકનોલોજી, એવી ટેકનિક્સ આપણે વિકસાવી, પ્રવૃત્તિ મતલબ ટેકનિક્સ વિકસાવી કે જેનાથી બળતણનું કાર્યક્ષમ દહન થાય, એટલે કે એનું સંપૂર્ણ દહન થાય. કાર્યક્ષમ દહન શબ્દ આવો આવે એટલે આપણે એવું સમજવાનું કે સંપૂર્ણ દહન, અપૂર્ણ દહન. તો જેનું સંપૂર્ણ દહન થશે એ શું થશે? પ્રદૂષણ ઓછું ફેલાવશે. જેનું અપૂર્ણ દહન થશે એ જ પ્રદૂષણ ફેલાવશે. તો આપણે કાર્યક્ષમતામાં વધારો થાય અને કાર્યક્ષમ દહન થાય એવી કોઈ પદ્ધતિ વિકસાવવી પડશે કે જેનાથી શું થાય? એનું સંપૂર્ણ દહન થઈ જાય, અપૂર્ણ દહન થાય જ નહીં, જેથી પ્રદૂષણ ફેલાય નહીં. પછી વિવિધ પ્રૌદ્યોગિકી એટલે કે ટેકનિક્સ એવી વિકસાવીશું કે જેના દ્વારા હાનિકારક વાયુઓ અને રાખના પ્રમાણમાં ઘટાડો થાય, કે રાખનું પ્રમાણ અને હાનિકારક વાયુનું પ્રમાણ જે આપણે ઘટાડી શકીએ એવી ટેકનિક્સનો યુઝ કરીશું અશ્મિભૂત બળતણનો ઉપયોગ કરવા માટે. એની પછી શીશા રહિત પેટ્રોલનો ઉપયોગ કરીશું. તો શીશું છે એ પણ શું છે? હાનિકારક છે, વાતાવરણની અંદર ફેલાય, પ્રદૂષણ ફેલાય છે. તો એના સિવાય એના રહિત પેટ્રોલનો આપણે ઉપયોગ કરીશું, એટલે ઉચ્ચ ક્વોલિટીના પેટ્રોલનો આપણે ઉપયોગ કરીશું. એની પછી ધુમાડાવાળી પાઇપમાં નાઇટ્રોજન ફિલ્ટરનો ઉપયોગ કરીશું, કે ભાઈ ફિલ્ટર નાખેલું હશે તો શું થશે કે કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડનું શું થશે? ફિલ્ટર થઈને નીકળશે, અને એના કારણે જે ફિલ્ટર થયેલો જે ધુમાડો હશે એ હાનિકારક હશે નહીં. એની પછી વાહન મુક્ત દિવસો નક્કી કરવામાં આવે. તો હમણાં આપણે વાત કરીએ લોકડાઉન લાગ્યું ત્યારે એ દિવસો કેવા હતા? વાહન મુક્ત દિવસો હતા. તો આપણને એના ઉપરથી ખ્યાલ આવ્યો કે એનો 1-2 મહિના પછી આપણને તરત વાતાવરણની અંદર ફેરફાર દેખાયો, કે વાતાવરણ એકદમ સ્પષ્ટ, ચોખ્ખું બની ગયું અને આપણે દૂરની વસ્તુ વિઝિબિલિટી વધી ગઈ, એટલે કે આપણે દૂર સુધી વસ્તુ જોઈ શકતા હતા એ ચોખ્ખા વાતાવરણની અંદર. તો એ શું થઈ ગયા? વાહન મુક્ત દિવસો થઈ ગયા. તો એ રીતે પછી આપણે દિલ્હીની અંદર જોઈએ છે કે ભાઈ ઓડ અને ઇવન ડેનો આપણે અલગ દિવસે ઓડ અને ઇવન નંબરની ગાડીઓ ચાલે છે, એટલે કે જો એકી બેકી સંખ્યામાં, કે ભાઈ એકી સંખ્યાના દિવસો, જેમ કે પહેલો દિવસ હોય, પહેલી તારીખ હોય તો એ દિવસે એકી સંખ્યાના વાહનો જ ચાલશે, બેકી સંખ્યાના વાહનો ચાલશે નહીં. તો એ રીતે પણ આપણે વાહન મુક્ત દિવસો એવી રીતના નક્કી કરી શકીએ છીએ. વાહન મુક્ત વિસ્તારો પણ આપણે નક્કી કરી શકીએ છીએ, કે અમુક વિસ્તારો હોય છે જેને વાહન મુક્ત જાહેર કરવામાં આવે છે, જેની અંદર આપણે વાહનો લઈ જઈ શકીએ નહીં. તો અમુક એવી
ફોરેન કન્ટ્રીઓ છે કે જે લોકોએ આવું કરેલું છે કે એ કોઈ બહારથી પ્રવાસી કોઈ આવે તો એને વાહન લઈ જવાની મંજૂરી હોતી નથી, એને ફરજિયાત ચાલતા અથવા સાયકલ લઈને જવું પડે. તો એવી રીતના વાહન મુક્ત વિસ્તારો નક્કી કરેલા હોય છે. પછી વાહનોની નિયમિત ચકાસણી કરવી પડે, તેની સર્વિસ કરાવડાવવી પડે. તો આપણે જે પેટ્રોલ ડીઝલનો યુઝ કરીએ છીએ અને આપણે એન્જિન જે આપણું ખરાબ થઈ ગયેલું હોય તો એના કારણે પણ પ્રદૂષણ ફેલાય છે, તો આપણે એની યોગ્ય ચકાસણી કરતી રહેવી પડે, એનું સર્વિસ કરતું રહેવું પડે. એટલા માટે જ આપણને પીયુસી કઢાવવાનું કહે છે. જ્યારે પણ ટ્રાફિક પોલીસ આપણને પકડે ત્યારે આપણને પીયુસી વિશે પૂછપરછ કરે છે કે ભાઈ પોલ્યુશન અંડર કંટ્રોલ, એટલે કે આપણું વાહન છે પ્રદૂષણ ના ફેલાવતી હોવી જોઈએ, એનું એક સર્ટિફિકેટ છે પીયુસી. તો એ રીતે નિયમિત ચકાસણી માટેનું વાત કરે છે અને સર્વિસ કરાવડાવવી પડે. અને સીએનજી નો ઉપયોગ કરવાની વાત કરે છે કે તો આપણે જોઈ ચૂક્યા છે કે ભાઈ પહેલાના સમયમાં શું હતું, ભાઈ રિક્ષાઓ હતી એ પણ પેટ્રોલથી ચાલતી હતી, પણ એ હવે અત્યારે કેવી થઈ ગઈ છે, સીએનજી થઈ ગઈ છે. તો પેટ્રોલનો ઉપયોગ ઓછો થઈ ગયો છે. સીએનજી દ્વારા કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે કુદરતી વાયુનો ઉપયોગ થાય છે, જેના કારણે પ્રદૂષણ ઓછું ફેલાય છે. એની પછી લોક પરિવહન સેવાનો ઉપયોગ કરવો જોઈએ. લોક પરિવહન સેવા એટલે કે આપણે જો બસનો ઉપયોગ કરવાની વાત કરે છે કે ભાઈ જે આપણે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એએમટીએસ છે, બીઆરટીએસ છે, આપણે એસટી છે, એનો ઉપયોગ કરવો પડે. લોકલ ટ્રાન્સપોર્ટ સેવાનો ઉપયોગ કરવો પડે, જેનાથી શું થાય કે આપણે એક કે બે વ્યક્તિને જવું હોય તો આપણે બાઇક લઈને જઈએ, પણ બસની અંદર તો એક સાથે ઘણી બધી 25 થી 30 વ્યક્તિઓ બેસી શકે છે આરામથી. એટલે કે 25 થી 30 વ્યક્તિઓ બાઇક લઈને જાય અને એ 25 થી 30 વ્યક્તિ ભેગી થઈને બસમાં જાય તો એનાથી આપણે પ્રદૂષણમાં ઘણો તફાવત જોવા મળે છે. કે 30 વ્યક્તિઓ આપણે લીધી હોય તો 15 બાઇકો ગણી જાય તો 15 બાઇકોની અંદર જે પ્રદૂષણ ફેલાશે એની કરતા એ 30 જણા બસમાં બેસી જાય તો ખાલી બસનું જ પ્રદૂષણ ફેલાશે. તો આ લોક પરિવહનનો ઉપયોગ બને ત્યાં સુધી લોક પરિવહનનો ઉપયોગ કરવાની વાત કરે છે. આગળ આપણે વાત કરીએ કે જો આપણને ઉર્જાનું સ્વરૂપ લઈ લીધું છે વિદ્યુત ઉર્જા, એ વિદ્યુત ઉર્જાનો આપણે પુરવઠો ન મળે આપણને તો આપણા જીવનની અંદર શું ફેરફાર આવે. તો વીજળી ના હોય, ઇન શોર્ટ કહેવાનો મતલબ એવો છે કે વીજળી ના હોય તો આપણને શું ફેરફાર થાય છે આપણા જીવનની અંદર. તો વિદ્યુત વાળા ચેપ્ટરની અંદર પણ આપણે ફર્સ્ટ એવું જ છે કે ભાઈ વિદ્યુત ના હોય તો શું આપણા જીવનમાં ફરક પડે છે. તો એ જોઈએ તો કોઈ પણ દેશમાં વ્યક્તિ દીઠ મળતી વિદ્યુત ઉર્જાને જ આપણે વિકાસનો માપદંડ ગણીએ છીએ કે દેશનો વિકાસનો માપદંડ આની વિદ્યુત ઉપરથી જ ગણવામાં આવે છે કે પ્રત્યેક વ્યક્તિ દીઠ એ કેટલી વિદ્યુત ઉર્જા વાપરે છે. જો વધારે વિદ્યુત ઉર્જા વાપરતી હોય તો દેશનો વિકાસ સારો એવું કહેવાય. તો એની વાત કરે છે કે આપણું જીવન છે એ વિદ્યુત ઉર્જા ઉપર એટલું આધારિત છે કે એના વગર આપણું જીવન શક્ય જ નથી. આપણું જીવન છે પાછું પ્રાચીન યુગમાં એટલે કે પાષાણ યુગ જે પહેલા હતા પથ્થરોનો યુગ એમાં જતું રહ્યું એવું ગણાય જો વિદ્યુત ઉર્જા ના હોય તો. અને એના વગર કોઈ આપણે અત્યારે હાલ જેટલા પણ કાર્યો કરીએ છીએ અત્યારે શરૂઆતથી જ આપણે લાઇટ, પંખા એ બધું વિદ્યુત ઉર્જા જ છે. અત્યારે મોબાઈલમાં તમે વિડીયો લેક્ચર જોઈ રહ્યા છો, મોબાઈલનું ચાર્જિંગ વિદ્યુત ઉર્જા છે, તો બધું ઠપ થઈ જશે જો વિદ્યુત ઉર્જા ના હોય તો. ઘર વપરાશના ઉપકરણો ઠપ થઈ જાય. એક્ઝામ્પલમાં પંખો, એસી, લાઇટ, ફ્રીજ, ટીવી, મોબાઈલ ચાર્જિંગ એ બધું છે. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ સેવા એકદમ ઠપ થઈ જાય. કોમ્પ્યુટર ચાલે ને વિદ્યુત ઉર્જાના અભાવના કારણે, અને ઇન્ટરનેટ સર્વિસ પણ ના ચાલે તો એનાથી શું થશે કે બધા જ જે ઉદ્યોગો છે જેની અંદર કોમ્પ્યુટર વર્ક ચાલે છે, જેની અંદર ઇન્ટરનેટ વર્ક ચાલે છે, એ બધું બંધ થઈ જશે. એની પછી આ નાગરિક સેવા વિભાગો જેમાં કે ગવર્મેન્ટ નાગરિક સેવા વિભાગો તો એ બધા પણ બંધ થઈ જશે. જેમ કે બીઆરટીએસ ની ટિકિટ લેવા જેવી હોય એ, કે પછી આપણે કોઈ પણ ગવર્મેન્ટ કોઈ પણ અથવા બેંક લઈ લઈએ તો બેંક પણ એ શું છે નાગરિક સેવા વિભાગ જ છે, તે પણ બંધ થઈ જશે. આપણો કાર્યભાર છે વધી જાય છે. તો આપણે જે કાર્યો અત્યારે મોબાઈલ દ્વારા, કોમ્પ્યુટર દ્વારા કરીએ છીએ એ કાર્યભાર આપણે હાથ દ્વારા લખીને કરવો પડશે. તો એ શું થઈ ગયું, કાર્યભાર વધી જાય છે, આપણું કામ વધી જાય છે. એની આગળ પ્રવૃત્તિ 14.3 છે. 14.3 છે એ થર્મલ પાવર સ્ટેશનની સમજૂતી આપે છે. મોડેલ બનાવેલું છે જે આપણે ઘરની અંદર થર્મલ પાવર સ્ટેશન કઈ રીતે આખું કાર્ય પદ્ધતિ એની કઈ રીતની છે એ તમને આ મોડેલ દ્વારા સમજી શકીએ છો. પહેલા આપણે મોડેલની ચર્ચા કરી લઈએ. મોડેલની અંદર શું કરેલું છે કે એક ટેનિસનો બોલ લીધેલો છે, એની આજુબાજુમાં ધાતુના પાંખિયા નાખેલા છે. એક કુકર લીધેલું છે, પ્રેશર કુકર. એને આપણે એની ઉપરથી જે ઓલી સીટી હોય છે એને કાઢીને ત્યાંથી એક બાષ્પ નળી નાખેલી છે, અને બાષ્પ નળી એ ડાયરેક્ટ આપણે ટેનિસ બોલ તરફ રાખેલી છે. અને બીજું ટેનિસ બોલ સાથે ડાયનેમો જોડેલો છે. ડાયનેમો શું છે આપણે પછી જોઈએ. ડાયનેમોથી અહીં આપણને વિદ્યુત બલ્બ જોડેલો છે અને એ પ્રકાશિત દેખાય છે આપણે આકૃતિની અંદર. તો થાય છે શું કે આપણે જ્યારે પ્રેશર કુકરને આપણે નીચેથી ઉષ્મા આપીએ તો એ ઉષ્મા જે બાષ્પ સ્વરૂપે
ઉપર જાય છે અને આ બાષ્પ નળી વાટે થઈને એ ઓલા ટેનિસ બોલ ઉપર ફૂંકાય છે બાષ્પ સ્વરૂપે, બાષ્પ ઉર્જા. તો અહીં આપણે ઉષ્મા ઉર્જાનું શું થાય છે, ઉષ્મા ઉર્જા એ અહીં આની ઉપર ટેનિસ બોલ ઉપર ફેંકાય છે. તો ટેનિસ બોલ વાળું જે ધાતુનો પાંખો છે એ ફરવા માંડે છે, આમ ફરે છે. અને ફરે છે મતલબ કે એ ઉષ્મા ઉર્જામાંથી યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ થાય છે. તો અહીં આપણે યાંત્રિક ઉર્જા, અહીં પહેલા ઉષ્મા ઉર્જા, પછી યાંત્રિક ઉર્જા. યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરવા માટે ડાયનેમો જોડવામાં આવે છે. તો ડાયનેમોનું કામ શું છે, યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરવું. તો ત્યાંથી ડાયનેમો જોડીને ડાયનેમોથી અહીં વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે. તો અહીં આપણને ઉર્જાના 3 સ્વરૂપો જોવા મળ્યા અને એમાં પરિવર્તન જોવા મળ્યું કે પહેલા હતી ઉષ્મા ઉર્જા, તેનું રૂપાંતરણ શેમાં થયું, યાંત્રિક ઉર્જા, યાંત્રિક ઉર્જાનું રૂપાંતરણ શેમાં થયું, વિદ્યુત ઉર્જામાં થયું. તો આ રીતે થર્મલ પાવર સ્ટેશન છે આ રીતે વર્ક કરે છે. તો આ હતી પ્રવૃત્તિ 14.3. તો મોડલની અંદર આપણને ઉષ્મા ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ જોયું છે કે પહેલા ઉષ્મા ઉર્જા હતી, પછી યાંત્રિક ઉર્જા, પછી વિદ્યુત ઉર્જા. તો આ રીતે સ્ટેપ વાઇઝ આપણને ઉષ્મા ઉર્જામાંથી વિદ્યુત ઉર્જા આપણને પ્રાપ્ત થાય છે. તો પ્રેશર કુકરને ઉષ્મા આપતા શું થાય છે કે બાષ્પ એટલે કે વરાળ ઉત્પન્ન થાય છે અને આ બાષ્પનો ઉપયોગ ટર્બાઇન ફેરવવા માટે થાય છે. ટર્બાઇન જો એકવાર ફરશે તો એને ડાયનેમો સાથે જોડવામાં આવે છે અને તે વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે. તો આ રીતે આખી થર્મલ પાવર સ્ટેશનની આ એક મોડેલ હતું. તો હવે આપણે થર્મલ પાવર સ્ટેશન વિશે જોઈએ. તો થર્મલ પાવર સ્ટેશન છે એ શું છે, તો બળતણના દહન દ્વારા ઉષ્મા ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે આપણે. તો આપણે જે આગળ વાત કરી હતી એમ કે ભાઈ કોલસાનો આપણે પ્રત્યક્ષ રીતે ઉપયોગ કરી શકતા નથી, પણ પરોક્ષ, અત્યારે પ્રત્યક્ષ ઉપયોગ નથી થતો પણ પરોક્ષ ઉપયોગ આપણે કરીએ છીએ. તો કઈ રીતે, તો જે થર્મલ પાવર સ્ટેશન છે કે જેની અંદરથી આપણને વિદ્યુત ઉર્જા મળે છે, એ વિદ્યુત ઉર્જા મેળવવા માટે થર્મલ પાવર સ્ટેશનની અંદર શું કરવામાં આવે છે કે બળતણના દહન દ્વારા ઉષ્મા ઉર્જા ઉત્પન્ન કરી તેનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરવામાં આવે છે. કે બળતણ તરીકે શેનો ઉપયોગ કરવામાં આવે છે, કોલસાનો ઉપયોગ કરવામાં આવે છે કે એને ગરમ કરવામાં આવે છે, એનાથી જે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે તેનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરવામાં આવે છે. તો આવા પાવર સ્ટેશનને થર્મલ પાવર સ્ટેશન કહેવાય છે. તો જે હમણાં આપણે પ્રવૃત્તિ 14.3 જોઈ એ જ મોડેલ છે, પણ એનું થોડું મોટું સ્ટેશન બનાવેલું હોય, મોટા પાયે કરેલું હોય તો એ થર્મલ પાવર સ્ટેશન થઈ ગયું. આગળ વાત કરીએ કે વિપુલ માત્રામાં અશ્મિભૂત બળતણનો આમાં યુઝ થાય છે. આપણે બળતણ તરીકે અશ્મિભૂત બળતણનો ઉપયોગ કરવાનો છે અને એને દહન કરીને પાણી ઉકાળીને બાષ્પ ઉત્પન્ન કરવામાં આવે છે અને ટર્બાઇન ફેરવવામાં આવે છે અને એનાથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. તો ગાંધીનગર ક્ષેત્રે, આપણા ગુજરાતની અંદર ગાંધીનગર ક્ષેત્રે અહીં આપણને થર્મલ પાવર સ્ટેશન એક ફોટોગ્રાફ દેખાય છે. તો આ ગાંધીનગરનો છે. તો આપણે જોઈ શકીએ છીએ થર્મલ પાવર સ્ટેશન. આગળ વાત કરીએ કે થર્મલ પાવર સ્ટેશન છે એની અંદર એને શું કરવામાં આવે છે કે એને કોલસા અને તેલ ક્ષેત્રોની નજીક બનાવવામાં આવે છે. કેમ કે થર્મલ પાવર સ્ટેશન છે એની અંદર શું થાય છે કે ઉષ્મા ઉત્પન્ન કરવામાં આવે છે. તો એકવાર આપણે ચાલુ કર્યા પછી ચાલુ બંધ કરીએ તો આપણને શું થાય છે કે ઉર્જાનો વેડફાટ થાય છે. તો એ વેડફાટ રોકવા માટે થઈને આપણે કોલસા અને તેલ ક્ષેત્રોની નજીક થર્મલ પાવર સ્ટેશન રાખવામાં આવે છે. કે આપણે એકવાર થર્મલ પાવર સ્ટેશન ચાલુ કરીને ઉષ્મા મેળવવાનું ચાલુ કર્યું, બળતણ આપણે નાખીએ, પછી આપણે એવું કરીએ કે ભાઈ એને બંધ કરી દઈએ, પાવર સ્ટેશનને બંધ કરી દઈએ, તો ફરીવાર ચાલુ કરવા માટે આપણને ખૂબ વધારે ઉર્જાની જરૂર પડશે. તો એકવાર ચાલુ કર્યા પછી એને નિરંતર ચાલુ રાખવા માટે શું કરવામાં આવે છે કે ભાઈ એને કોલસા અને તેલ ક્ષેત્રોની નજીક જ રાખવામાં આવે છે. કે ભાઈ જ્યારે પણ બળતણ જો અચાનક ખૂટી જાય તો આપોઆપ થર્મલ પાવર સ્ટેશન બંધ થઈ જાય છે. તો એવું ના થાય એના માટે એને કોલસા અને તેલ ક્ષેત્રોની નજીક રાખવામાં આવે છે. આ ઉપરાંત પરિવહન ખર્ચ બચાવવા માટે પણ આવું કરવામાં આવે છે કે ભાઈ કોલસા અને પેટ્રોલનો પરિવહન ખર્ચ બચાવવા માટે પણ આપણે એને શું કરીએ છીએ કે થર્મલ પાવર સ્ટેશન એની નજીક રાખવામાં આવે છે. આ ઉપરાંત જે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે એના પરિવહનનો ખર્ચ બચાવવા માટે પણ આ જે સ્ટેપ છે એનો ઉપયોગ થાય છે કે થર્મલ પાવર સ્ટેશનને શું કરવામાં આવે છે, કોલસા અને તેલ ક્ષેત્રોની નજીક રાખવામાં આવે છે. એની પછી પ્લાન્ટમાં પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ થાય છે. કોલસો જે પુનઃ અપ્રાપ્ય છે તો એનો ઉપયોગ થાય છે. અને પાણીનું, આનાથી શું થાય છે, પાણીનું ઉષ્મીય પ્રદૂષણ એટલે કે ઉષ્મા સ્વરૂપે, વરાળ સ્વરૂપે પાણી બહાર નીકળ્યું તો એ શું થઈ ગયું, એક પ્રકારનું પ્રદૂષણ થઈ ગયું. અને શું થાય છે, બીજા ઘણા હવાઈ પ્રદૂષકો ઉત્પન્ન થાય છે. તો આપણે કોલસાનું દહન કરીએ છીએ તો કાર્બન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ, SO2, NO2 અને CO2 આ બધા હવાઈ પ્રદૂષકો છે. એ હવાઈ પ્રદૂષકો આની અંદર ફેલાશે. તો આ હતું અશ્મિભૂત બળતણ અને થર્મલ પાવર સ્ટેશન. તમને ખ્યાલ આવી ગયો હશે, આ મોડેલની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. તો લેક્ચરની અંદર તમને ખબર પડી ગઈ હશે. છતાં પણ કંઈ કન્ફ્યુઝન રહી જાય છે તો મને કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. હું તમારા જવાબ આપવા માટે તૈયાર રહીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલુ શીખીને સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.